ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. કેમ કે ગુજરાત 3 રાજ્યોની સરહદ સાથે જોડાયેલું છે, એક સંઘ પ્રદેશ પણ જોડાયેલો છે. આ સંજોગોમાં એવો કોઈ પ્લાનિંગ અથવા એવી કોઈ વિચારણા ખરી કે અન્ય રાજ્યોની બોર્ડર સીલ કરવામાં આવે? અત્યારે કોઈ જગ્યાએ બોર્ડર સીલ કરવાની પણ ચર્ચા નથી. આખા દેશમાં ટ્રાન્સપોર્ટેશન, વાહન વ્યવહાર, તૈયાર માલ, કાચો માલ, ખેડૂતોને ઉત્પાદન કરેલું કૃષિ ઉત્પાદન, શાકભાજી બધું જ અવર જવર કરવાની પણ જરૂરિયાત છે. જે શરૂઆતમાં લોકડાઉન હતું એ લોકડાઉન વખતે પણ તમને યાદ કરાવું કે ભારત સરકાર તરફથી ટ્રાન્સપોર્ટેશનની આપણે મંજૂરી આપી હતી. કોરોનાની એક મોટામાં મોટી જો કોઈ આપણે કામગીરી કરવાની હોય તો લોકો એક જગ્યાએ વધુ સમય સુધી ભેગા થાય, ભીડ થાય તો જોખમ થતું હોય છે, તો સંક્રમણ વધતું હોય છે. પણ સમજી લો કે હાઈવે ઉપર 1000 ટ્રકો પસાર થઈ રહી છે. કોઈ કંડલા બંદરે જાય છે, કોઈ મુન્દ્રા બંદરે જાય છે, કોઈ ખેડૂતોનો માલ વેચવા માટે માર્કેટયાર્ડમાં જાય છે, કોઈ ગામડેથી કાચો માલ ખરીદવા કરિયાણાનું કે બીજી ખરીદી કરવા શહેરમાં આવે છે. તો એ સંક્રમણ ટ્રાન્સપોર્ટેશનના કારણે સંક્રમણ નથી થતું, કારણ કે ટ્રકમાં તો 2-3 વ્યક્તિઓ જ હોય અને એ તો સતત મુસાફરી કરતા હોય છે, એ ક્યાંય ભીડ નથી કરતા. બજારોમાં ભીડ થાય, દુકાનો ઉપર ભીડ થાય, ચા નાસ્તાની પાનના દુકાનોની જગ્યા ઉપર ભીડ થાય, લોકો બેસીને વાતોચીતો કરે એવી જગ્યાએ ભીડ થાય. તો ભીડ અટકાવવું એ સંક્રમણ માટે અટકાવવા માટે ખૂબ જરૂરી છે. એટલે ભીડ ના થાય એટલા માટે આ કર્ફ્યુ વગેરે આપણે કર્યું છે. બાકી પોતાના પરિવારમાં રહે, પોતાના કામકાજમાં રહે. આખા ગુજરાતમાં કોઈ બીજી જગ્યાએ પ્રશ્ન નથી. આજે હું તમને ગઈકાલના જો આંકડા આપું તો ગઈકાલે અમદાવાદમાં સૌથી વધુ 354 કેસ આવ્યા. પછી ત્રીજા 3 ડિજિટમાં જે આવ્યા એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 211 આવ્યા. એ પછી જોઈએ તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 89 આવ્યા. એટલે વડોદરામાં શહેર અને જિલ્લો થઈને 164 આવ્યા. આ શહેરોમાં જ 3 આંકડાના દર્દીઓ આવ્યા. બાકી બધા તમે જુઓ તો કોઈ 100થી વધુ નથી, 50-60 અથવા તો એનાથી પણ નીચા એવા આંકડા આવે છે. દાખલા તરીકે દેવભૂમિ દ્વારકા તો 4 કેસ આવ્યા. દાહોદ જિલ્લામાં, ડાંગ જિલ્લામાં તો 0 કેસ આવ્યો છે. તો જ્યાં કેસ નથી આવતા, ભરૂચ જિલ્લામાં 6 કેસ આવ્યા. એવી રીતે આપણે જોઈએ તો પોરબંદર જિલ્લામાં 1 કેસ આવ્યો, સુરેન્દ્રનગર જિલ્લામાં 15 કેસ આવ્યા, તાપી જિલ્લામાં 6 કેસ આવ્યા, વલસાડ જિલ્લો આવડો મોટો છે, ઔદ્યોગિક જિલ્લો છે, મહારાષ્ટ્ર સાથે જોડાયેલો જિલ્લો છે, ત્યાં 3 કેસ આવ્યા. એટલે 0થી માંડી અને લગભગ 250 સુધીના કે 350 સુધીના કેસો આપણે આવે છે. એટલે આખા ગુજરાતમાં ગંભીર સ્થિતિ છે એવું માનવાનું સહેજ પણ કારણ નથી.